નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીએ તો બિઝી શેડ્યુલમાં બધા સ્ટુડન્ટ પાસે ઇફ આઈ એમ નોટ રોંગ કે ટાઈમ ખૂબ જ ઓછો હોય છે અને વર્ક બર્ડન છે એ ખૂબ જ વધારે હોય છે, બરાબર ને? જો આપણે ગણિત વિષયની જ વાત કરીએ તો ગણિત વિષયમાં આવતી વિવિધ પ્રક્રિયાઓ જેવી કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી વિવિધ પ્રક્રિયાઓ જેમ જેમ ક્રમશઃ આપણે મોટા ધોરણમાં જઈએ છીએ આ બધી પ્રક્રિયાઓ ખૂબ જ મોટી થતી જાય છે. તો આ પ્રક્રિયાઓ આપણે ઓછા સમયમાં કેવી રીતે ઝડપથી સોલ્વ કરી શકીએ એના વિશે અભ્યાસ કરવાના છીએ. આ ઉપરાંત આપણે કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરીએ તો વિવિધ પ્રકારની આપણે એક્ઝામ પાસ કરવા જઈએ ત્યારે આપણી પાસે સમય મર્યાદા ખૂબ જ ઓછી અને ગણતરીનો જે પાર્ટ છે એ ખૂબ જ લેન્ધી હોય છે. તો આવા સમયમાં પણ જો આપણી પાસે મેથ્સની શોર્ટ ટ્રિક્સ થી પરિચિત હોઈએ તો આ પ્રક્રિયા છે આપણે ખૂબ જ ઓછા સમયમાં સોલ્વ કરી શકીએ છીએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે આવી જ કાંઈક મેથ્સની શોર્ટ ટ્રિક્સ. સૌપ્રથમ આપણે વાત કરીએ કોઈ પણ બે સંખ્યાનો વર્ગ ગણતરીની સેકન્ડોમાં કઈ રીતે સોલ્વ થઈ શકશે. હું અહીંયા લખું છું કોઈ પણ બે સંખ્યાનો વર્ગ, કોઈ પણ બે અંકની સંખ્યાનો વર્ગ કઈ રીતે સોલ્વ કરી શકાશે. ચલો એક એક્ઝામ્પલ લઈએ. ધારો કે હું અહીંયા લઉં છું 32. 32નો વર્ગ. 32નો વર્ગ છે એ ગણતરીની સેકન્ડોમાં કઈ રીતે સોલ્વ થઈ શકશે તો એના માટેના સ્ટેપ છે, જો હું ફોલો કરું છું. ખાસ ધ્યાન રાખજો. અહીંયા સૌપ્રથમ એકમનો અંક 2, દશકનો અંક 3. તો સૌપ્રથમ બે ભાગ પાડી દઈએ. પહેલો ભાગ, બીજો ભાગ. બંને ભાગમાં બે બે અંકની સંખ્યા આવવી જોઈએ. 2નો વર્ગ 4, 3નો વર્ગ 9. પરંતુ બંને પ્લેસમાં બે અંકની સંખ્યા આવી જોઈએ તો અહીંયા 0 મૂકી દો, અહીંયા પણ 0. ત્યાર પછીનું કામ, ત્રણેય અંકની સંખ્યાનો ગુણાકાર. 3 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 2 6, 6 2 12. 12 છે એ અહીંયા છેલ્લી જગ્યા છે એ ખાલી મૂકીને આગળ મૂકવાના છે તો અહીંયા આવશે 12. ખાસ ધ્યાન રાખજો, છેલ્લી જગ્યા ખાલી મૂકી દેવાની છે અને ત્યાર પછી અહીંયા મૂકવાના છે 12. આપેલી બંને સંખ્યાનો સરવાળો તો અહીંયા થશે 4, 0 વત્તા 2 2, 9 વત્તા 1 10, 10નું 0, કેરી આવશે 1 એટલે વધી આવશે 1, 1 વત્તા 0 એટલે થશે 1. તો મારો આન્સર થશે 1024. છે ને એકદમ ઇઝી. ચલો બીજું એક ઉદાહરણ લઈએ. 49. 49નો વર્ગ. તો અહીંયા શું કરીશું? બે ભાગ પાડી દઈએ. 9નો વર્ગ તો કે 81, 4નો વર્ગ 16. બરાબર છે. ત્રણેય અંકની સંખ્યાનો ગુણાકાર. 9 4 9 36, 36 દુ 72. તો અહીંયા આવશે 72. છેલ્લી પ્લેસ છે એ ખાલી મૂકવાની છે. બંને અંકની સંખ્યાનો સરવાળો તો શું થશે? અહીંયા 1, 8 ને 2 10, 10નું 0, વધી આવશે 1, 7 ને 7 14, 14નો 4, વધી આવશે 1, 1 ને 1 2. તો મારો આન્સર થશે 2401. 49નો વર્ગ કેટલો થશે? 2401. બરાબર. હજી એક એક્ઝામ્પલ લઈએ. 42. 42નો સ્ક્વેર. બે ભાગ પાડી દઈએ. 2નો સ્ક્વેર 4, 4નો સ્ક્વેર 16. બે અંક આવવા જોઈએ તો અહીંયા અંકમાં 0 મૂકી દઈએ. ત્યારબાદ ત્રણેય સંખ્યાનો ગુણાકાર. 4 2 8, 8 2 16. તો અહીંયા આવશે 16. આનો આવશે સરવાળો. અહીંયા આવશે 4, 0 વત્તા 6 6, 6 વત્તા 1 7 અને અહીંયા આવશે 1. તો મારો આન્સર થશે 1764. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે કોઈ પણ બે અંકની સંખ્યાનો ગુણાકાર ગણતરીની સેકન્ડોમાં સોલ્વ કરી શકો છો.